આજે આપણે બનાવીશું જીરા રાઈસ અને દાલ ફ્રાય. તેના માટે લોંગ ગ્રેન બાસમતી રાઈસ લીધા છે ફ્રેન્ડ્સ. મેં બાસમતી જીરા રાઈસમાં તો બાસમતી રાઈસ જ સારા લાગે છે. અને મેં મિક્સ દાળ જે આવે છે ને દાલ ફ્રાય માટેની ફ્રેન્ડ્સ એ છે. તમે મિક્સ બી કરી શકો છો, ઘરે ના હોય તો તમારી જોડે મિક્સ દાળ તો જો તુવેરની દાળ ફ્રેન્ડ્સ, છોડાવાળી મગની દાળ, છોડા વગરની મગની દાળ, મસૂરની દાળ તમે મિક્સ કરીને લઈ શકો છો. એ તમારા ચોઈસ પ્રમાણે તમે એ દાળને વધતી ઓછી તમે અંદર એડ કરી શકો છો. મેં આ જે રેડી આવે છે ને મિક્સ દાળ એ લીધી છે ફ્રેન્ડ્સ. આપણે દાળને વોશ કરી દઈશું અને બાસમતી રાઈસને આપણે 20 મિનિટ સુધી વોશ કરીને પલાળી રાખવાના છે, જેથી આપણે જીરા રાઈસ બનાવવામાં બહુ ટાઈમ ના જાય. તો આપણે આ દાળને બી વોશ કરી લઈશું ફ્રેન્ડ્સ. અને કુકરમાં આપણે એની વિસલ એક વિસલ અને કુલ 4 વિસલ. તો ફ્રેન્ડ્સ આપણી દાળ કૂક થઈ ગઈ છે. તેમાં આપણે થોડુંક પાણી નાખીને એને કચરું આપણે ગ્રાઇન્ડ કરીશું. તમે જે વલોણી આવે છે ને ફ્રેન્ડ્સ એનાથી બી કરી શકો છો. ફ્રેન્ડ્સ આપણે આવી રીતે કચરી ક્રશ કરીશું. જે આપણે બોસ ફેર્યું ને એ ફ્રેન્ડ્સ આવી રીતે કરવાનું છે. ફાઇન પેસ્ટ એની જે ફાઇન આવે ને એવી ક્રશ નથી કરી દેવાની. જે આપણે ગુજરાતી દાળમાં ગ્રાઇન્ડ કરીએ છીએ ને ફ્રેન્ડ્સ એવી નથી રાખવાની, અને આપણે અધકચરી રાખવાની છે. તમારા ચોઈસ પ્રમાણે જો તમને ગમે તો તમે ફાઇન બી કરી શકો છો, પણ જો દાલ ફ્રાય તો ફ્રેન્ડ્સ આવી સારી લાગે છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો આપણે જે દાળ માટે જે ડુંગળી ટામેટાં જોઈશે ને ફ્રેન્ડ્સ ગ્રેવી કરવા માટે, એ મેં ચોપરમાં ક્રશ કરી લીધા છે. એક મોટી ડુંગળી અને એક નાનું ટામેટું. તમે 2 ડુંગળી અને 1 ટામેટું બી લઈ શકો છો. નોનસ્ટિક પેન લીધું છે, એમાં આપણે ઘી એડ કરીશું. ઘી આપણું પીગળી જાય ફ્રેન્ડ્સ એટલે એની અંદર આપણે જીરું નાખીશું. 1 સ્પૂન જીરું તતડે આપણું એટલે તમાલપત્રના પાન, 1 મોટી એલચી અને લવિંગ નાખીશું 3. આનાથી બહુ જ મસ્ત ફ્રેન્ડ્સ એની અંદર ફ્લેવર આવશે. અને આપણે 2 મિનિટ થવા દઈશું. એક મિનિટ સુધી આપણે થવા દઈશું, જેથી આની જે આપણે મોટી ઇલાયચીને તમાલપત્ર લવિંગ નાખ્યું ને એ ઘી સાથે મિક્સ સરસ થઈ જશે, એટલે એની સુગંધ બી બહુ ફાઇન આવશે દાલ ફ્રાયમાં. હવે આપણે ડુંગળી ટામેટાં એડ કરીશું. આપણે એને 5 મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. થાય એટલે એમાં આપણે તજ ઉમેરીશું. મેં ટુકડા કરી લીધા છે. આ જે ખડા મસાલા આપણે નાખ્યા ને એની ફ્લેવર બહુ જ મસ્ત આવશે ફ્રેન્ડ્સ. 2-3 મિનિટ સુધી થવા દઈશું. હવે એક બાજુ આપણે જીરા રાઈસને તૈયાર કરીશું. 1 ચમચી આપણે ઘી એડ કરીશું. એમાં જીરું ઉમેરીશું. એક સ્પૂન અને એમાં 2 તમાલપત્ર ઉમેરીશું. મિક્સ કરીશું. જીરું આપણે આવી જશે એટલે આપણે જે પલાળ્યા હતા 20 મિનિટ બાસમતી રાઈસ એ એડ કરીશું. સહેજ આપણે રાઈસને ઘી સાથે શેકી લઈશું. તમે આ પ્રોસીજર કરશો ને ફ્રેન્ડ્સ તો જીરા રાઈસનો જે ટેસ્ટ આવે છે ને બહુ જ મસ્ત આવશે, જે રેસ્ટોરન્ટમાં આપણને મળે છે. કારણ કે આ સેજ આપણે ઘીમાં શેકી લઈશું ને એટલે એની ફ્લેવર અંદર બેસી જશે. હવે એમાં આપણે 1 વાડકી લીધી હતી ને ફ્રેન્ડ્સ રાઈસ ચોખાની પલાળેલા, એની સામે આપણે 1.5 થી 2 વાડકી પાણી લઈશું. તમે 1.5 વાડકી લેશો તો બી ચાલશે ફ્રેન્ડ્સ.
દોઢ વાડકી લેશો તો સરસ થશે. એને આપણે 7 થી 8 મિનિટ માટે થવા દઈશું. પલાળેલા છે ને ફ્રેન્ડ્સ આપણે, એટલે રાઈસને વાર નહીં લાગે થતાં. બહુ કૂક નથી કરવાના આપણે, 7 થી 8 મિનિટ જ કૂક કરીશું. બહુ કૂક કરશો તો જીરા રાઈસમાં મજા નહીં આવે, તે વધારે બફાઈ જશે. આપણી ગ્રેવી બી કૂક થઈ ગઈ છે, તમને તેલ દેખાતું હશે ફ્રેન્ડ્સ ઉપર. હવે તેમાં હલ્દી પાવડર, મરચું પાવડર, ગરમ મસાલો, ધનિયા જીરા પાવડર મિક્સ કરીશું. આપણે એમાં લસણની પેસ્ટ ઉમેરીશું, 1 ચમચી મોટી. આદું ઉમેરીશું. તમે આદું જરૂરથી ફ્રેન્ડ્સ દાલ ફ્રાયમાં ઉમેરજો, એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. આપણે એને 1 મિનિટ સુધી શેકીશું, જેથી આદું અને લસણની ફ્લેવર મસાલા સાથે મિક્સ થઈ જાય. 5 મિનિટ થઈ છે આપણી. એમાં થોડો આપણે મરી પાવડર નાખીશું. આનાથી બહુ જ સરસ ફ્લેવર આવશે ફ્રેન્ડ્સ, ચપટી. આપણી દાલ ફ્રાય થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તેલ ઉપર તમને આપણે જે ઘી મૂક્યું છે ને એ દેખાય છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે. કલર પણ ટેસ્ટમાં બી બહુ ફાઇન થઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે એક લોખંડની પેન લઈશું, એમાં ઘી મૂકીશું. આપણે એમાં જીરું કરીશું. એમાં આપણે લવિંગ અને આખા 2 લાલ મરચાં નાખીશું. અને જે નવી વસ્તુ ઉમેરીશું ને એ છે ડુંગળી. આપણે આ તડકામાં જે ડુંગળી ઊભી સ્લાઈસ કરેલી નાખીશું. ફ્રેન્ડ્સ આ છે ને કાસ્ટ આયર્નમાં જ એનો આપણે જે વઘાર કરીશું ને તડકા, એ આપણે કાસ્ટ આયર્નમાં જ કરવાનીશું. એને આપણે સ્મોકી ફ્લેવર આજે આપણે કરવાની છે ફ્રેન્ડ્સ. આવી રીતે આપણે ગેસ પર કરીશું એટલે સ્મોકી ફ્લેવર આવશે ફ્રેન્ડ્સ. એને આપણે થોડીક અંદર એટલે જ આપણે નોનસ્ટિક પેન નથી લેવાનું, કાસ્ટ આયર્ન એટલે લેવાની છે કે આ સ્મોકી ફ્લેવર આપણે આવી રીતે કરીશું. જોઈ શકો છો દાલ તડકા, આપણી દાલ ફ્રાય જે રેસ્ટોરન્ટમાં મળે, તમે કલર પણ તમે આવી રીતે જરૂરથી આ સ્મોકી ફ્લેવર મેં તમને બતાવીને ફ્રેન્ડ્સ, એવી રીતે તમે જરૂરથી ધાણા આપણે નાખીશું. જોઈ શકો છો રેડી છે આપણી દાલ ફ્રાય, દાલ તડકા. આપણે એમાં ધાણા નાખીશું જીરા રાઈસમાં. રાઈસ પણ જોઈ શકો છો એકદમ છૂટા. તમે આવી રીતે કરશો ને તો સરસ થશે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ આપણી દાલ ફ્રાય, દાલ તડકા, જીરા રાઈસ અને લચ્છા ડુંગળી. આ રીતે ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે જે લચ્છા ડુંગળી બનાવીને એ બી તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. જીરા રાઈસ બી આપણો છૂટો છૂટો સરસ થયો છે ફ્રેન્ડ્સ. અને દાલ તમે જોઈ શકો છો કલર અને ટેસ્ટમાં બી પણ બહુ જ મસ્ત થશે. તમે જરૂરથી એક વખત મારી રીતથી તમે ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ જોઈ શકો છો. તો તમને મારી દાલ ફ્રાય જીરા રાઈસની રેસીપી ગમી હોય ફ્રેન્ડ્સ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. થેન્ક યુ. ફ્રેન્ડ્સ આપણે જીરા રાઈસ દાલ ફ્રાય બનાવીશું ને એની જોડે આપણે લચ્છા ડુંગળી બનાવીશું. તો એને આપણે ડુંગળીના છોડા કાઢીને ફ્રેન્ડ્સ એને આપણે કટ કરી દેવાની છે આવી રીતે રફલી, અને પછી આપણે છૂટી પાડીશું. આવી રીતે આપણે અલગ કરી દઈશું. આ જીરા રાઈસને દાલ ફ્રાય જોડે આ જે લચ્છા ડુંગળી આપણે બનાવીશું ને ફ્રેન્ડ્સ, એનો સ્વાદ વધારી દેશે, બહુ જ મસ્ત લાગશે. તમે જરૂરથી આ લચ્છા ડુંગળીની જે હું બતાવીશ એક જ જરૂરથી તમે ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. બહુ જ ફાઇન લાગે છે જીરા રાઈસ દાલ ફ્રાય જોડે. તમે રોટી સબ્જી બી જોડે બી તમે બનાવી શકો છો, તે બી ફાઇન લાગે. જો આપણે આવી રીતે બધી એને છૂટી પાડી દઈશું ફ્રેન્ડ્સ ડુંગળીને. હવે આપણે એમાં મસાલો કરીશું.
ફ્રેન્ડ્સ, લાલ મરચું, એક લીલું મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, આમચૂર પાવડર, ચાટ મસાલો અને લાસ્ટમાં મીઠું એડ કરીશું, જેથી ડુંગળી સોફ્ટ નહીં બને. અને તમે ફ્રીઝરમાં રહેલા બરફના ઠંડા પાણીમાં બી તમે ડુંગળી થોડીક વાર રાખીને નિતારી શકો છો અને પછી મસાલા કરજો તો બી સોફ્ટ નહીં બને અને બહુ જ સરસ લાગે છે. તમે જલ્દી ટ્રાય કરજો લચ્છા ડુંગળી.